હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું કેસર પિસ્તા માવા કુલ્ફી। નાના બાળકોથી લઈને મોટા દરેક જણને પસંદ આવતી આ કેસર પિસ્તા માવા કુલ્ફી ઘરે બનાવવી એકદમ સરળ છે। ફક્ત 4 થી 5 જ વસ્તુથી એ બની જાય છે અને ખાવામાં એ એકદમ ટેસ્ટી બજાર જેવી જ લાગે છે। જો ગરમીઓમાં તમને કંઈક મીઠું અને ઠંડુ ખાવાનું મન કરે ત્યારે તમે આ કેસર પિસ્તા માવા કુલ્ફી ચોક્કસ બનાવજો। પરફેક્ટ મેઝરમેન્ટ સાથે આજે હું તમને આને બનાવવાનું શીખવાડીશ। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં એક પેનમાં આપણે 3 કપ એટલે કે 600 ml ફૂલ ફેટ મલાઈવાળું દૂધ એડ કરવાનું છે। જ્યારે પણ કુલ્ફી બનાવો ત્યારે દૂધ ફૂલ ફેટ જ લેવું અને હવે આ દૂધને આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીને ત્યાં સુધી ગાળું કરીશું જ્યાં સુધી એ અડધી ક્વોન્ટિટીનું ના રહી જાય, એટલે કે 300 ml જેટલું ના રહી જાય ત્યાં સુધી એને રિડ્યુસ કરવાનું છે। તો દૂધને મેં અડધું રહી ગયું ત્યાં સુધી રિડ્યુસ કર્યું છે। હવે આપણે એની અંદર અડધી ચમચી કેસર ઉમેરી દઈશું જેથી આપણા દૂધમાં યલો કલર અને કેસરનું ફ્લેવર બંને આવી જાય। હવે આપણે એમાં 1 થી 1.5 મોટી ચમચી જેટલી ઝીણી સમારેલી બદામ ઉમેરીશું। બદામ ટોટલી ઓપ્શનલ છે, જો તમારે સ્કીપ કરવી હોય તો તમે કરી શકો છો। હવે આમાં ઝીણા સમારેલા પિસ્તા ઉમેરવાના છે 2 મોટી ચમચી જેટલા। પિસ્તાને મેં થોડુંક ગરમ પાણી લઈને 3 મિનિટ માટે ઉકાળીને બ્લાન્ચ કર્યા હતા, પછી એને છાતરા કાઢીને ઝીણા સમાર્યા હતા। હવે એમાં 1/3 કપ જેટલું એટલે કે 80 ml જેટલું કન્ડેન્સ મિલ્ક ઉમેરીશું। જો તમારી પાસે કન્ડેન્સ મિલ્ક ના હોય તો એની જગ્યાએ તમે સ્વાદ મુજબ ખાંડનો પણ યુઝ કરી શકો છો। હવે આમાં મીઠો માવો ઉમેરવાનો છે 50 ગ્રામ જેટલો। માવાને મેં હાથથી તોડીને ક્રમ્બલ કરી લીધો હતો। તો સરસ રીતે મિક્સ કરીને આપણે આ મિશ્રણને એકદમ ગાઢું થાય ત્યાં સુધી કૂક કરવાનું છે। અહીંયા તમે જોઈ શકો છો કે 3 થી 4 મિનિટમાં જ જે આપણે કેસર એડ કર્યું હતું એનો એકદમ સરસ પીળો કલર દૂધમાં આવી ગયો છે। હજી પણ આ મિશ્રણ થોડુંક પતલું છે, તો 7 થી 8 મિનિટ માટે આપણે એને હજી રિડ્યુસ કરીશું। હવે તમે જોઈ શકો છો કે આપણું કુલ્ફીનું મિશ્રણ બનીને તૈયાર છે। હવે આપણે આને વધારે કૂક નહીં કરીએ તો ગેસની ફ્લેમને આપણે બંધ કરીને આને ટોટલી ઠંડુ થવા દેવાનું છે, કારણ કે ઠંડુ થાય એ પછી આ મિશ્રણ હજી વધારે ગાઢું થશે। તો ઠંડુ થવા માટે આને પંખા નીચે મૂકી દેવાનું છે। આપણું કુલ્ફીનું મિશ્રણ હવે ટોટલી ઠંડુ થઈ ગયું છે, રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે અને ઠંડુ થયા પછી આ મિશ્રણ વધારે ગાઢું થઈ ગયું છે। તો હવે આપણે આને કુલ્ફી મોલ્ડ્સમાં ફિલ કરી લઈએ। તો અહીંયા મેં આ રીતના એલ્યુમિનિયમના કુલ્ફી મોલ્ડ્સ લીધા છે, એની અંદર આપણે કુલ્ફીનું મિશ્રણ ફિલ કરી દઈએ। જો તમારી પાસે આ રીતના એલ્યુમિનિયમના કુલ્ફી મોલ્ડ્સ ના હોય તો તમે ડિસ્પોઝેબલ કપનો પણ યુઝ કરી શકો છો, કાં તો પ્લાસ્ટિકના મોલ્ડ્સનો પણ યુઝ કરી શકો છો। અને આનાથી પહેલાં પણ મેં માવા કુલ્ફી, સ્ટ્રોબેરી કુલ્ફી, બનાના કુલ્ફી, ઘણી બધી કુલ્ફી અને આઈસ્ક્રીમની રેસીપી શેર કરેલી છે। જો તમારે એમાંથી પણ કંઈ જોવું હોય તો તમે ચેનલ પર વિઝિટ કરીને જોઈ શકો છો। અહીંયા બધા જ મોલ્ડ્સ મેં ફિલ કરી લીધા છે। હવે એકની ઉપર આપણે ફક્ત ઢાંકણ લગાવશું આ રીતનું, અને બાકીના મોલ્ડ્સમાં આપણે આઈસ્ક્રીમ સ્ટિક લગાવશું। તો એક મોલ્ડ મેં અહીંયા ફક્ત લીડ લગાવીને જ કવર કર્યું છે। હવે એક એલ્યુમિનિયમનો ફોઇલનો ટુકડો મેં મોલ્ડ ઉપર કવર કરી લીધું છે। એમાં ચાકુની મદદથી આપણે વચ્ચે સેન્ટરમાં છેદ લગાવીને એમાં આઈસ્ક્રીમ સ્ટિક નાખી દઈશું। તો બધા જ મોલ્ડને આપણે ફ્રીઝરમાં સેટ થવા માટે 10 થી 12 કલાક મૂકી દઈએ। 12 કલાક પછી આપણી કુલ્ફી સરસ સેટ થઈ ગઈ છે। તો આપણે એલ્યુમિનિયમ ફોઇલને હટાવી દઈએ અને 2 હાથની વચ્ચે આપણે આ રીતે આને રબ કરીશું તો હાથની ગરમીના લીધે સરળતાથી આપણી કુલ્ફી બહાર નીકળી જશે। જો તમે ચાહો તો એક ગ્લાસમાં થોડુંક હુંફાળું પાણી લઈને મોલ્ડને થોડીક સેકન્ડ માટે એમાં ડીપ રાખશો તો પણ તમારી કુલ્ફી સરળતાથી નીકળી જશે। તો તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી કેસર પિસ્તા કુલ્ફી બનીને તૈયાર થઈ છે। આને એક પ્લેટમાં મૂકી દઈએ અને બાકીની બધી જ કુલ્ફી આપણે સેમ આ જ રીતે બહાર કાઢી લઈએ। બીજી કુલ્ફી પણ મેં આ જ રીતે બહાર કાઢી લીધી છે। તમે ચાહો તો એને કેસર પિસ્તાથી ગાર્નિશ કરી શકો છો। તો ફ્રેન્ડ્સ, બધી જ કુલ્ફીને મેં કેસર પિસ્તાથી ગાર્નિશ કરી લીધી છે। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।